માતાજી, રમેશ પ્રજાપતિ બામ્બી આપનું સ્વાગત કરું છું. બામ્બી લાલ કિતાબ એસ્ટ્રોલોજી. આજે તમને મંગળ દરેક ઘરમાં શું ફળ આપે એ તમને કહીશ, એની આલસ શું હોય. તો ગુરુજી કહે છે કે અદલ ઘર પહેલે જંગી, માલિક લંગર લોહે દૂધે હો. એટલે મોદીજીને તો સામે જવાબ આપવાની તકલીફની આદત પડી ગઈ છે. ગમે તકલીફ આવો, જેટલી આવે એટલે આવો, દેખા જાયગા, રસ્તો કાઢશે જ મસ્ત. અને બીજા ભાવમાં મંગળ હોય તો એ વ્યક્તિ લોખંડનું, મશીનરીનું જો એ કામ નહીં કરે, જીવનમાં કદી પણ એ પૈસો ધંધો કમાઈ શકશે, સુખી નહીં થાય. પછી કહે છે, શેર હોતા ગઢ તીજે, શેર હોતા ગઢ તીજે કેદી, આગ સમુદ્ર ચોથે. એટલે ત્રીજા ઘરમાં શેર કહે, પણ શેર જે કહેવત હતી કે બકરીઓ મેં પલાવવા શેર, ત્રીજે મંગળ હોય એ બકરીઓની વચ્ચે રહેલો શેર હોય. એનામાં હિંમત હોય, તાકાત હોય, બધું જ હોય, પણ શરૂઆત કરવાની, જે પ્રદર્શન કરવાની, સ્ટાર્ટિંગ કરવાનું ને, એ વ્યક્તિ માટે આ બહુ ટફ હોય. પણ જો એકવાર એણે તેની હિંમત બતાવીને શરૂ કર્યું તો પછી એ બધાને ભારી પડી જાય એવો શેર બને. અને જો ત્રીજે મંગળવાળી વ્યક્તિ સોલ્ટ વધારે ખાય કે માંસ શરાબનું સેવન કરે, તે આજીવન બકરીઓની વચ્ચેનો રહેલો શેર જ રહેશે. પછી આગ સમુદ્ર ચોથે, એટલે સમુદ્રમાં આગ, સમુદ્ર એટલે પૈસો, ધન. ચોથે મંગળ એ ધનને આગ લગાડી દે છે વ્યક્તિ. એની માને તકલીફ હોય, માનું સુખ, માસીનું સુખ, મામાનું સુખ કશું જ ના હોય, મામા હોય એ પણ તકલીફમાં હોય. એટલે ચોથે મંગળે આખા સમુદ્રને પણ એ બાળી નાખે એવી જ તાકાત હોય છે. બહુ જ ખરાબ ચોથે મંગળ, ધન માટે ખરાબ, અને મામા માસી માતાનું સુખ નહીં અને એ પણ તકલીફમાં હોય. પછી પાંચ રહીશ, બાપ હો દાદા, કેતુ કમી ઘર શિક્ષકી હો. પાંચ રહીશી, બાપ હો દાદા, કેતુ કમી ઘર છેકી હો. એટલે પાંચમા ઘરમાં જેને મંગળ હોય એની જોડે રહીશો પણ સલાહ લેવા આવે અને પાછા એને પગે લાગેલી પણ જાય. અને સલ એ હોસ્ટેલ ના તો પછી એ ડૉક્ટર પણ હોઈ શકે. કેતુ કમી ઘર છેકીઓ, એટલે છઠ્ઠા ભાવમાં મંગળ હોય સૌથી પહેલો એ કેતુને ખરાબ કરે છે, એટલે પુત્ર થતા નથી. અને જો પુત્ર થાય તો કોઈ કામના નહીં. એટલે આવા લોકોએ પોતાના બાળકને જન્મભૂમિથી દૂર વિદેશોમાં એને ભણવા મોકલો તો બહુ જ પ્રગતિ કરશે અને એને સુખે રહેશે. અને જો છઠ્ઠે મંગળવાળી વ્યક્તિના જન્મ દિવસ જો ઉજવ્યો અને મીઠાઈ કે બા વેચ્યું તો એના માટે બહુ જ હાનિકારક. એ કદાપી એની જન્મ દિવસ ઉજવવો નહીં. એટલે છઠ્ઠા ઘરના મંગળથી પોતાના બાળકને બચાવવું બહુ જ જરૂરી છે. પછી આગળ ગુરુજી કહે છે કે વિષ્ણુ પાલન ઘર સાત્વે કરતા, બેલી ઘર આઠ ભાઈઓ. એટલે વિષ્ણુ પાલન બહુ જ અગત્યની વાત છે કે
આ દુનિયા બધાને પૈસાદાર બનવું છે, એટલે 1 થી 6 ઘરમાં મંગળ હોય તો એ વ્યક્તિને કન્ડિશનલ અમીર બનાવે. કન્ડિશનલ આ વાતો થાય છે જે પણ થાય છે એકલા મંગળની. અને એટલે પહેલાં ઘરમાં હોય એટલે માણસ પૂરી પોતાની હિંમતથી લડીને અમીર બને. પછી બીજા ઘરનો વ્યક્તિ જો અમીર હોય, મંગળ હોય, એટલે એ વ્યક્તિ જો ફેક્ટરી લગાવી તો અમીર, નહીં તો પછી એ કામ ચલાવી જાણે. અને ત્રીજા ઘરનો અમીર હોય એટલે એ વ્યક્તિઓ પોલીસ આર્મીમાં જાય, પહેલવાન બને, ટૂંકમાં તાકાત બતાવવાનું કામ હોય એવું કરે તો અમીર બને. અને ચોથા ઘર માટે કશું જ કહેવાતું નથી. અને પાંચમા ઘરનો મંગળ હોય તો એની જોડે મોટા મોટા રહીશો, એને આવે પગે પણ લાગે અથવા એ ડૉક્ટર બની જાય. અને છઠ્ઠા ઘરનો મંગળ કોઈ પણ નોકરીમાં મેનેજમેન્ટ અને દરેક વર્ગને સંભાળવું બહુ પાવરફુલ હોય, અને એવી રીતે અમીર પણ. અને સાતમા ઘરમાં મંગળ માટે વિષ્ણુ પાલન ઘર સાતવે કરતા, એટલે કે વિષ્ણુ પાલન એટલે આ બહુ જ મોટો શબ્દ છે કે ભગવાન વિષ્ણુ જ આજે આખી ધરતીને ચલાવી રહ્યા છે. એટલે સાતમા ઘરમાં જો કદાચ એકલો મંગળ બેઠો હોય તો આવી વ્યક્તિઓ 10 થી માંડીને 10,000 લોકોને કામ આપવાની ક્ષમતા રાખે. એટલે સાતમા ઘરથી મંગળની અસલ ચડાવ શરૂ થાય છે. પછી આઠમા ઘરમાં મંગળ હોય તેને ભાઈઓ જોડે બને નહીં, તકલીફમાં હોય, પૈસો તો આપે એને પણ અમીર તો બનાવે છે. એટલે કુની કુંડલીમાં સાતમા ભાવમાં મંગળ હોય સારી વ્યવસ્થામાં, સારી મિત્ર ઘર જોડે પણ હોય તો 100% અમીર બને. પછી તખ્ત બના ગઢ નવમે શાહી. જેમ પહેલાંના જમાનામાં કોઈ રાજા હોય અને પછી કોઈને આ રાજદરબાર આપી દે, એટલે આવી વ્યક્તિઓ નવમા મંગળ વ્યક્તિએ મોટું જ કામ શોધવું, નાના કામો કરવા નહીં, અવશ્ય પૈસાદાર બને. અને દસમા ઘરમાં એ અવશ્ય રાજા હોય છે, કે દસમા ઘર એટલે શસ્ત્રધારી. એ દસમા ઘરમાં મંગળ હોય એ રાજા પણ બને છે. અને હવે 11 લેવે જો વેશ ફકીરી, નષ્ટ રાહુ ઘર બારા હો, એટલે 11મા વાળા મંગળ ફકીર સાધુ સંત બને તો બહુ જ અમીર બને. પણ 11મા વાળાનો મંગળ એ ચાલાક નહીં બને વ્યક્તિ. અને 12મા ઘરમાં મંગળ હોય તો રાહુ
નષ્ટ થાય છે. એટલે આવી વ્યક્તિઓ ચાલાકી હોશિયારથી નહીં, બહુ પેલા નીતિવાનથી ચાલે, પણ આ લોકો પણ અમીર બને છે. એટલે આ હતી કે મંગળ 12 ઘરોમાં પૈસો બનાવે, આપે, પૈસાદાર બનાવે, સુફળ આપે એનું તમને બતાવ્યું. જય માતાજી. એટલે મંગળ કુંડલીમાં સારો છે કે ખરાબ એ વ્યક્તિની ચેરોજનીમાં તમને ખબર પડી જાય કે જે વ્યક્તિની નાભીનો ભાગ ગઠ્ઠું લે કે ગરબડવાળો હોય, સમજી લો કે મંગળ ખરાબ. અને એ ભાગ જો સૂતર હોય તો મંગળ સારો. પછી જે વ્યક્તિના હોઠ મોટા હોય, ખાસ કરીને નીચેના હોઠ અને બંને હોઠ મોટા હોય, ત્યાં મંગળ તો ખરાબ ખરો, પણ મંગળ વૃદ્ધિ પણ નિશાની છે, બહુ જ ખરાબ. પછી જે વ્યક્તિના હોઠ પાતળા હોય, એટલે મંગળ ખરાબ નહીં પણ સારો પણ નહીં ને ખરાબ પણ નહીં, એટલે આ મંગળ નોર્મલ કહેવાય. એટલે આ વ્યક્તિમાં હિંમતની આ લોકોમાં બહુ કમી હોય. અને નોર્મલ હોઠ મોટા હોય તો એ લોકોનું મંગળ શુભ. એટલે મંગળથી પતલા હોઠવાળા હોય ને, પાતળા હોઠ એ લોકોમાં ઉતાળા પડવું પણ બહુ હોય, અને ગુસ્સો જલ્દી કરે અને પાછા ડરી પણ જલ્દી જાય. એટલે બીજું કે ઘણીવાર કે કપાળમાં વાગ્યાનું નિશાન હોય તે લોકોને માંગલિક કહેવાતા, કે માંગલિક હોય જ લોકોને. માંગલિક એટલે 1, 4, 7, 8 એ 12મા ઘરમાં મંગળ હોય એટલે માંગલિક કહેવાય. તમે ઘણા પહેલાં પતિ પત્નીને જોયા હશે કે ગમે એટલા પૈસા ટકે સુખી હોય પછી લોકોને ચોરી કરવાની આદત હોય. એ લોકો દુકાનમાં પણ જાય ને કોઈ ખરીદી કરવા તો એક જ નાની વસ્તુ છાની માની થેલીમાં નાખી દે, અને ઘણી મોટા ઘરની છોકરીઓ પણ હોય છે, વ્યક્તિઓ હોય છે, તો ઘણી જગ્યાએ એ લોકો નાની વસ્તુ કરતા કે ખોટું કરતા એ પકડાય, એમની બેઇજ્જતી પણ થતી હોય છે. આવા લોકોનો મંગળ ખરાબ હોય. એટલે આવા લોકોનો એક સિમ્પલ ઉપાય, ચાંદીનો ચોરસ રૂપડો પોતાની પાસે રાખે, ચાંદીનું બ્રેસલેટ પહેરે, અંદર મોતી લગાવી દે, અને નમઃ શિવાયના પંચાક્ષર જાપ કરે. આ બધી આદત એમની તરત, ચોરી આદત તરત બનતી જશે, મંગળ તરત એમનો શુભ થઈ જશે. એટલે આવા લોકો ચોરી એટલે મોટા ચોરી નહીં, બાઈ નાની નાની ફ્રૂટ લેવા જાય તો એકાદ સપોજ નાખી દે, કંઈક લેવા જાય દુકાનમાં તો કે અંદર થેલામ છાન મૂળ નાખી લે. આ ટાઈપના લોકો તો આ ઉપાય ચાંદીનું બ્રેસલેટ પહેરી લેશે અથવા ચાંદીના ચોરસ ટુકડો પોતાની પાસે રાખશે, તરત જ 10 દિવસમાં એમનો આ જે નેચર છે તરત ચેન્જ, બધી આદત છૂટી જશે.